ओम श्री गुरु सत्ताये नमः। ओम राम एव परम ब्रह्म, राम एव परं तपः, राम एव परं तत्त्वम्, श्रीरामो ब्रह्म तारकम्। ऋषि चिंतन चैनल में सौ स्नेहीजनों ने सादर प्रणाम। आजनो विषय छे मर्यादा पुरुषोत्तम भगवान राम। मात्र भारत में ज नहीं परंतु विश्वना इतिहास में हजारों वर्षों थी जे महापुरुषों चरित्र लोकोना अंतर ने प्रभावित करे छे ए बधा में भगवान रामनु चरित्र मुख्य छे। तेमनो समय चक्रवर्ती सम्राटोना साम्राज्यनो समय हतो। ए वखते समाज बे भाग में वहेंचायेलो हतो, आर्य तथा अनार्य, सूर तथा असुर। जे लोको चरित्रवान तथा विद्वान न हता तेमने अनार्य एटले राक्षस मानवामां आवता हता। ए वखते समग्र मानवजातनी एक ज संस्कृति हती, मानव संस्कृति। भगवान राम विषे विशेष जानकारी मेळवा माटे महर्षि वाल्मीकिए रचेलू रामायण अत्यंत उपयोगी छे। ते गौरवशाळी ग्रंथ रचवाना कारणे वाल्मीकि दुनियाना आदि कवि कहेवाय छे। श्री रामकथा फक्त वाल्मीकि रामायण पूरती सीमित नथी, परंतु महर्षि वेदव्यासे लखेला महाभारतमां पण चार जग्याए रामोपाख्यान, अरण्य पर्व, द्रोण पर्व तथा शांति पर्व में तेनु वर्णन आवे छे। बौद्ध धर्म में भगवान राम संबंधी दशरथ जातक, अनाभक्त जातक तथा दशरथ कथानक नामनी त्रण जातक कथाओं पण जोवा मळे छे। रामायण करता ते कथाओं थोड़ी जुदी छे, एम छता ते बहु मूल्यवान छे। जैन साहित्य में पण रामकथा संबंधी केटलाक ग्रंथों लखवामां आव्या छे। तेमा विमलसूरीकृत, पद्मधरित एटले प्राकृतमां, रवि शेणाचार्य कृत पद्मपुराण एटले संस्कृतमां, स्वयंभूकृत पद्मचरित्र अपभ्रंश, रामचरित्र चरित्र पुराण तथा गुणभद्रकृत उत्तर पुराण संस्कृत वगैरह मुख्य छे। आ उपरांत बीजी अनेक भाषाओं में पण रामकथा लखवामां आवी छे। हिंदी तथा बीजी भाषाओं में लगभग 11, मराठी में 8, बंगाली में 25, तमिल में 12, तेलुगु में 5 तथा उड़िया भाषा में 6 रामायण जोवा मळे छे। गोस्वामी तुलसीदासे अवधी हिंदी में लखेलू रामचरित मानस उत्तर भारत में अत्यंत लोकप्रिय छे। आ उपरांत संस्कृत, गुजराती, मलयालम, कन्नड़, आसामी, उर्दू, अरबी, फारसी वगैरह भाषाओं में पण भगवान रामनी कथा लखवामां आवी छे। महाकवि कालिदास, भास भट्टी, प्रवरसेन, क्षेमेंद्र, भवभूति, राजशेखर, कुमारदास, विश्वनाथ, सोमदेव, गुणदत्त, नारद, रोमेश, मैथिली शरण गुप्त, केशवदास, गुरु गोविंद सिंह, समर्थ गुरु रामदास, संत तुकड़ोजी वगैरह लगभग 400 करता पण वधारे कवियों तथा संतोए जुदी जुदी भाषाओं में भगवान रामनी लीला कथा तथा रामायणना पात्रों विषे लख्या काव्यों लख्या छे। विदेश में तिबेटी रामायण, पूर्व तुर्कस्तानु खोतानी रामायण, इंडोनेशियानु ककबिन रामायण, जावानु सेरत राम, सौरी राम, राम केलिंग पातानी रामकथा, इंडोचायनानु राम केंती खैमीर रामायण, बर्मानु दूतोनु रामायण, थाईलैंडनु राम कियन वगैरह ग्रंथों में रामना चरित्रना खूब वखाण करवामां आव्या छे। आ उपरांत विद्वानोनुं मानवुं छे के ग्रीसना कवि होमरना महाकाव्य इलियड, रोमना कवि नोन्सनु डायोनिशिया अने रामायण लखवानी शैलीमां समानता छे। विश्व साहित्यमां आटला विशाळ अने विस्तृत रूपमां कवियो तथा लेखकोए भगवान राम सिवाय बीजा
કોઈના ચરિત્રનું આટલી શ્રદ્ધાપૂર્વક વર્ણન કર્યું નથી. દેશ વિદેશમાં ભગવાન રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન વગેરેના હજારો મંદિરો બનાવવામાં આવ્યા હતા. કંબોડિયાના 11મી સદીમાં બનેલા વિશ્વવિખ્યાત અંગકોર વાટના મંદિરની દિવાલો પર રામાયણ તથા મહાભારતના દ્રશ્યો કોતરવામાં આવ્યા છે. એ જ રીતે 9મી સદીમાં બનેલા જાવાના પરમબનન એટલે પરબ્રહ્મ નામના વિશાળ શિવ મંદિરની ભીંતો ઉપર પણ રામાયણના ચિત્રો દોરવામાં આવ્યા છે. રામાયણ સંબંધિત સેંકડો માટીની મૂર્તિઓ હરિયાણાના સિરસા, હાટ, નચારખેડા, હિસાર, જિંદ, સંથાય, યમુનાનગર, ઉત્તર પ્રદેશના કૌશામ્બી, અલ્હાબાદ, અરિછત્ર, બરેલી, કંઠીગર, એટા તથા રાજસ્થાનના ભાદરા, શ્રી ગંગાનગર વગેરે જગ્યાઓમાંથી પ્રાપ્ત થઈ છે. એ મૂર્તિઓમાં વનવાસ સમયની મુખ્ય ઘટનાઓ સુંદર રીતે દર્શાવવામાં આવી છે. એમાં ભગવાન રામ, સીતાજી તથા લક્ષ્મણનું પંચવટી ગમન મારીચ ત્રિશિરા રાક્ષસ દ્વારા ખર દૂષણ સાથે વિચાર વિમર્શ અને ભગવાન રામ દ્વારા 14 રાક્ષસોનો વધ, રાવણ દ્વારા સીતા માતાનું હરણ, સુગ્રીવે માતા સીતાજીને આભૂષણો ફેંકતા જોવા, સુગ્રીવ દ્વારા રામનું સ્વાગત, સુગ્રીવ વાલીનું યુદ્ધ, શ્રી રામ દ્વારા વાલીનો વધ, હનુમાનજીએ અશોક વાટિકાનો નાશ કરવો, ત્રિશિરા રાક્ષસનો વધ, રાવણના પુત્ર ઇન્દ્રજીતનું યુદ્ધમાં જવું વગેરે મુખ્ય છે. માટીની એ મૂર્તિઓ નીચે ગુપ્તયુગ પહેલાંની લિપિમાં વાલ્મીકિ રામાયણના શ્લોકો પણ લખવામાં આવ્યા છે. તે મૂર્તિઓમાં આજે પણ હરિયાણામાં ગુરુકુળ ઝજ્જરના પુરાતત્વ સંગ્રહાલયમાં જોવા મળે છે. આ ઉપરાંત ભારતના જુદા જુદા સંગ્રહાલયો તથા લંડનના સંગ્રહાલયમાં પણ માટીની આવી મૂર્તિઓ જોઈ શકાશે. કુશાળ સમ્રાટ કનિષ્કે પોતાના સિક્કાઓ પર હનુમાનજીનું ચિત્ર રાખ્યું હતું. અકબરે પણ પોતાની એક સુવર્ણ મુદ્રા ઉપર ભગવાન રામ તથા સીતાજીનું ચિત્ર અંકિત કરાવ્યું હતું. મધ્ય ભારતના ધાર તથા રતલામ રાજ્યના સિક્કાઓ ઉપર પણ હનુમાનજીનું ચિત્ર રાખવામાં આવ્યું હતું. પિત્તળની મૂર્તિઓમાં પણ ભગવાન રામ તથા તેમના 3 ભાઈઓ સીતાજી તથા હનુમાનજીના ચિત્રો જોવા મળે છે. આટલા બધા પ્રાચીન પ્રમાણો હોવા છતાં કેટલાક લોકો ભગવાન રામને ઐતિહાસિક પુરુષ માનવાનો ઇનકાર કરે છે. એનાથી મોટું દુર્ભાગ્ય બીજું કયું હોઈ શકે? પ્રાચીન ભારતની કાળગણના તથા પૌરાણિક પરંપરા અનુસાર ભગવાન શ્રી રામ 24મા ત્રેતાયુગમાં અવતર્યા હતા. વાલ્મીકિ રામાયણ તથા બીજા રામાયણો ઉપરાંત બીજા પ્રાચીન ગ્રંથોમાં ભગવાન રામ, લક્ષ્મણ વગેરેના અવતરણના સમય વિશે 4 મુખ્ય સંદર્ભો જોવા મળે છે. ત્રેતાયુગે ચતુર્વિશે રાવણ તપસઃ ક્ષયાત્, રામ સાહરથી પ્રાપ્ય સગણ ક્ષયમીવન, સંગો તુ સમનુપ્રાપ્યે ત્રેતાયામ દ્વાપરસ્ય ચ રામો દાશરથી ભૂત્વા ભવિષ્યામિ જગત્પતિ, ચતુર્વિશે યુગે ચાપિ વિશ્વમિત્ર પુરસ્સર, લોકે રામ ઇતિ ખ્યાતઃ તેજસા ભાસ્કરોપમમ, ચતુર્વિશે યુગે વત્સ ત્રેતાયામ રઘુવંશજ રામો નામ ભવિષ્યામિ ચતુર્વ્યૂહ સનાતન. ઉપરના સંદર્ભમાં ના આધારે એવું સાબિત થાય છે કે ભગવાન રામ, રાવણ તથા ઋષિ વિશ્વામિત્ર 24મા ત્રેતાયુગમાં પેદા થયા હતા. જો કોઈ માણસ 4-5 પેઢીઓ પહેલાં થઈ ગયો હોય અને તેને કોઈ સંતાન ન હોય
તો તેની સાબિતી માટે આપણી પાસે કોઈ પ્રમાણ હોતું નથી, પરંતુ પ્રભુ શ્રીરામ વિશે અસંખ્ય પ્રમાણો જોવા મળે છે. આજે આપણા દેશમાં કે વિદેશોમાં રાજ્ય કરતા શાસકો વિશે 1000 વર્ષ પછી જો કોઈ પ્રમાણ માંગે તો તે વખતે જનશ્રુતિ તથા પુસ્તકોના આધારે જ તેમના વિશે જાણી શકાય. અમેરિકાની નાસા સંસ્થાના જૈમિની 11 અવકાશયાન દ્વારા સન 2004માં એડમ બ્રિજ એટલે રામ સેતુના ચિત્રો લેવામાં આવ્યા હતા. તેનું વૈજ્ઞાનિક વિશ્લેષણ કરીને કહેવામાં આવ્યું હતું કે ભારત તથા શ્રીલંકાને જોડતો પુલ ખરેખર હતો. ભગવાન રામ એક અદ્ભુત ઇતિહાસ પુરુષ છે. તેમનો રાજ્યકાળ સોનેરી હતો. તેમની કીર્તિ, પ્રતિષ્ઠા તથા સન્માન અજોડ હતા. આજે પણ ભગવાન રામ કરોડો લોકોના હૃદય સમ્રાટ છે. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનું ચરિત્ર અદ્ભુત હતું. યુગ શક્તિ ગાયત્રી, ઓક્ટોબર 2021.